કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં। આજે આપણે કોઈ પણ લોટમાંથી બેઝ બનાવ્યા વગર બનાવશું ફરાળી વેજ પીઝા। તો જોઈએ એની રેસીપી। આ મેં મોટી સાઈઝના 2 બટેટા લીધા છે। એને આપણે છાલ ઉતારી અને આ રીતે ખમણીમાં ખમણ કરી લેશું। ખમણ તમારી પસંદ પ્રમાણે જાડું પાતળું કરી શકો। આ બટેટાનું ખમણ મેં કરી લીધું છે। હવે આપણે આને 2 પાણીથી ધોઈ લેશું। આ ખમણને મેં 2 પાણીથી ધોઈ લીધું છે અને સ્ટેનરમાં કાઢી લીધું છે। એમાંથી આપણે પાણી સાવ કાઢી લેવાનું છે। સ્ટેનરમાં એને નીતરવા દેશું। આ મેં થોડા ટમેટાના ટુકડા, થોડા કેપ્સિકમના ટુકડા અને થોડા ડુંગળીના ટુકડા કરીને રાખ્યા છે। જો તમે ફરાળમાં ડુંગળી ના ખાતા હોય તો ડુંગળીને સ્કીપ કરવાની। આ બટેટાના ખમણને મેં 2 પાણીથી ધોઈ અને પાણી સાવ કાઢી લીધું છે। હવે આપણે આમાં મસાલા કરી લેશું। જ્યારે પીઝા બનાવવો હોય ત્યારે જ મસાલા કરવા। સ્વાદ પ્રમાણે મીઠું, મીઠાનું પ્રમાણ થોડું ઓછું નાખશું કારણ કે હજી ચીઝ પણ આવશે। 1 ચમચી મરી પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર। મરી પાવડર અને લાલ મરચુંનો પાવડર તમારે તીખું જેટલું કરવું હોય એ પ્રમાણે નાખવું। બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। બધી વસ્તુને આપણે મિક્સ કરી લીધી છે। હવે આને સાઈડમાં રાખશું। હવે આપણે એક પેન લેશું, એમાં આપણે તેલ લગાવી લેશું। આ મેં સિંગ તેલ લીધું છે જે ફરાળમાં ખાઈ શકાય છે। અત્યારે આપણો ગેસ બંધ જ છે। પછી આપણે જે બટેટાનું ખમણ તૈયાર કરેલું છે મસાલાવાળું, એ બંધ ગેસમાં જ આપણે પહેલાં એને પાથરી દેશું। મિત્રો, આવી જ નવી નવી વાનગી જોવા માટે મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરો જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। પછી આપણે એને હાથથી આ રીતે સરસ ગોળ શેપ આપી દેશું। વચ્ચે ક્યાંય જાડા પાતળું લાગતું હોય તો એને હાથથી આ રીતે આપણે એક સરખું કરી લેશું અને હવે આપણે ગેસને ચાલુ કરી લેશું। હવે આપણે આને મીડિયમ તાપે 4 મિનિટ સુધી પાકવા દેશું। આપણે એને ઢાંકીને પાકવા દેશું જેથી બટેટા ફટાફટ પાકી જાય। થોડી વારે એમાં ઢાંકણ ઉપર જે વરાળ થાય એને આ રીતે કપડાથી લૂછી લેવાની। વરાળને એમાં અંદર પડવા દેવાની નથી। ફરીથી એને થોડી વાર માટે ઢાંકી દેશું। થોડી વાર પછી આની ઉપર આપણે તેલ લગાવી લેશું। તેલની બદલે તમારે બટરનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો। પછી એને આ રીતે હલાવીને ચેક કરી લેવાનું કે નીચેની સાઈડ આપણી પાકી ગઈ છે કે નહીં। આ રીતે હલવા લાગે એટલે નીચેની સાઈડ આપણી પાકી ગઈ છે। પછી આપણે એને પલટાવી લેશું। પલટાવવા માટે આપણે આ રીતે એક થાળી લેશું અને એની ઉપર આ રીતે પેનને ઊંધી વાળી દેશું। નીચેની સાઈડ આપણી સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે। પછી એને આ રીતે ફરીથી પેનમાં સરકાવી દેશું। નીચેની સાઈડ આપણે 2 મિનિટ પાકવા દેશું। 2 મિનિટ પછી આપણે એની ઉપર ટોમેટો સોસ લગાવશું। આ મેં મોઝરેલા ડાઈસ ચીઝ લીધું છે। આ ટોમેટો સોસની ઉપર આપણે આ ચીઝનું જાડું લેયર કરશું। એની ઉપર જે આપણે ડુંગળી, ટમેટા અને કેપ્સિકમના ટુકડા કરેલા છે એને લેશું। પછી 2 મિનિટ માટે આપણે એને ઢાંકીને પાકવા દેશું જેથી આપણું ચીઝ સરસ મેલ્ટ થઈ જાય। 2 મિનિટ પછી એને ખોલશું। આપણું ચીઝ સરસ મેલ્ટ થઈ ગયું છે। આ મેં થોડા ચીલી ફ્લેક્સ લીધા છે। આપણે એની ઉપર થોડા ચીલી ફ્લેક્સ છાંટશું। આપણો પીઝા નીચેની સાઈડ પાકી ગયો છે કે નહીં એ જોવા માટે આ રીતે ચેક કરશું। આપણો પીઝા નીચેની સાઈડ પણ પાકીને સરસ ક્રિસ્પી થઈ ગયો છે। હવે એને સર્વિંગ ડીશમાં લઈ લેશું। તૈયાર છે આપણો ખૂબ જ ટેસ્ટી ફરાળી વેજ પીઝા। આપણે એને કટ કરીને પણ જોશું।
છે ને મસ્ત, જોઈને જ મોંમાં પાણી આવી જાય એવો.